આગળ વાત કરીએ તો ગેરકાયદેસર કફ સિરપ કૌભાંડના મુખ્ય સૂત્રધાર સુધી પહોંચવામાં અમદાવાદ ગ્રામ્ય એસઓજીને સફળતા મળી છે। પોલીસે ભરત ચૌધરી નામના આરોપીની ચાંગોદરથી ધરપકડ કરી છે। જો કે આરોપી 3 રાજ્યમાં પોતાનું નેટવર્ક ધરાવતો હોવાનું સામે આવ્યું છે। પોલીસ તપાસમાં સામે આવ્યું કે મૂળ રાજસ્થાનનો ભરત ચૌધરી મુંબઈમાં કરિયાણાનો વેપાર કરતો હતો, જ્યાં નુકસાન જતા રૂપિયા કમાવા માટે કફ સિરપનું વેચાણ શરૂ કર્યું। પ્રાથમિક તબક્કે મેડિકલ સ્ટોર શરૂ કરી કફ સિરપના વેચાણમાં મોટો નફો મળતા તેણે આખું નેટવર્ક ઊભું કર્યું। ભરત ચૌધરી મોટા ભાગે પોતાનું નેટવર્ક ચલાવવા માટે વાઈફાઈ કોલિંગ અને વાઈફાઈ રાઉટર દ્વારા વોટ્સએપ જેવા સોશિયલ મીડિયાના વોટ્સએપ જેવા માધ્યમથી આ પૂરું નેટવર્ક ચલાવતો હતો। એની અંદર પોતે જે કાંઈ વ્યવહારો કર્યા છે, આર્થિક વ્યવહારો છે, એ આંગળીયા પેઢીઓ મારફતે કરેલા છે, ઓનલાઈન પેમેન્ટ પણ કરેલું છે, જે તમામ દિશાઓની અંદર તપાસ ચાલુ છે।